નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ગણિત વિશે શરૂ કરીએ એ પહેલાં આપણે ત્રણ ઓમકાર મંત્રની શરૂઆત કરીશું અને ત્યારબાદ આપણે આ વિષય તરફ જઈશું. ત્રણ વખત ઓમકાર કરીશું. આજે આપણે ગણિત વિષયમાં પ્રશ્નપત્રની સમજ અને પ્રશ્નપત્ર કઈ રીતે બોર્ડની એક્ઝામમાં પૂછાય છે અને કેટલા માર્ક્સ સ્કોર હોય છે એના વિશે આપણે હું તમને વિડીયોના માધ્યમથી બતાવીશ. તમને જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિદ્યાર્થી મિત્રો, ગણિત વિષય ખૂબ સહેલો છે અને એમાં ધોરણ 10નું ગણિત ખૂબ સરળ છે, એટલે આ વિષયમાં અમુક બાબતો આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. તો પહેલી પ્રશ્નપત્રની આપણી પાસે સમજ હોવી ખૂબ જરૂરી છે કે પ્રશ્નપત્ર કેટલા માર્ક્સનું પૂછાય છે અને એને કેવી રીતે એનું વિભાજન થયેલું છે, એ ખાસ આપણા માટે આ સમજ હોવી જરૂરી છે. તો તમારું જે પ્રશ્નપત્ર છે બોર્ડની એક્ઝામમાં કુલ 80 માર્ક્સનું પૂછાય છે. 80 માર્ક્સનું પ્રશ્નપત્ર હોય છે અને 20 માર્ક્સ તમારા શાળા કક્ષાએ તમને આંતરિક મૂલ્યાંકનના હોય છે, જેમ પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા તથા મૂળભૂત સબમિશન, અને કુલ 20 માર્ક્સ હોય છે. એટલે 80 વત્તા 20 એમ કરીને ટોટલ 100 માર્ક્સનું તમારું પરીક્ષાનું પેપર બોર્ડની એક્ઝામમાં 100 માર્ક્સ તમને મળે છે. તો અહીં સૌ પ્રથમ પ્રશ્નપત્રની સમજ આપણે જોઈએ. તો પ્રશ્નપત્રમાં તમારા એન્યુઅલ એક્ઝામની જે બોર્ડની એક્ઝામ છે એમાં 80 માર્ક્સના પેપરમાં કુલ 4 વિભાગ આવેલા છે. વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી. આ ચારે ચાર વિભાગમાં કેવી રીતના પ્રશ્નો હોય છે અને કેટલા ગુણભાર હોય છે એ વિશેની આપણે સમજ અહીં મેળવવાની છે. તો કુલ 4 વિભાગ છે, એ, બી, સી અને ડી. ચારે ચાર વિભાગમાં પહેલો વિભાગ આપણે લઈએ તો વિભાગ એમાં કુલ 16 માર્ક્સના પ્રશ્નો હોય છે. 16 માર્ક્સનો વિભાગ એ હોય છે, એમાં 1-1 માર્ક્સવાળા પ્રશ્નો કુલ 16 હોય છે. વિભાગ બી લઈએ, 2 માર્ક્સવાળા પ્રશ્નો હોય છે, એમાં 10 પ્રશ્નો હોય છે, કુલ 20 માર્ક્સવાળો વિભાગ બી હોય છે. ત્યારબાદ વિભાગ સી લઈએ, વિભાગ સી એ 3 માર્ક્સવાળા પ્રશ્નો હોય છે, જેમાં 8 પ્રશ્નો હોય છે, 8×24 માર્ક્સનો વિભાગ સી હોય છે. ત્યારબાદ વિભાગ ડી લઈએ તો વિભાગ ડીમાં 5 પ્રશ્નો હોય છે, જે 4 માર્ક્સવાળા હોય છે. એ 5 પ્રશ્નોમાં રચના પ્રમેય પણ આમાં આવી જાય છે, એમાં કુલ 20 માર્ક્સનો ગુણભાર નક્કી થયો હોય છે. આવી રીતે ટોટલ 39 પ્રશ્નો હોય છે અને 80 માર્ક્સનું તમારું આ પેપર 4 વિભાગમાં વિભાજિત થયેલું હોય છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ ધ્યાનમાં રાખજો, આ 4-4 વિભાગ કેવી રીતે વિભાજિત થયેલા છે અને પ્રકરણ વાઇઝ કેટલા કેટલા માર્ક્સનું પૂછાય છે એની પણ માહિતી આમાં તમને આપેલી છે. પ્રકરણ 1 ભાગ વિધિ મારા ચેપ્ટર 1 માર્ક્સવાળા 2 પ્રશ્નો હોય છે, 2 માર્ક્સવાળા 1 પ્રશ્ન હોય છે. એ રીતે કુલ 4 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. બરાબર, આપણે એ ધ્યાનમાં રાખીશું કે 1 માર્ક્સવાળો વિભાગ એ છે, 2 માર્ક્સવાળો વિભાગ બી છે, 3 માર્ક્સવાળો વિભાગ સી છે, 4 માર્ક્સવાળો વિભાગ ડી છે. આ બાબત ખાસ ધ્યાનમાં રાખીશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પ્રકરણ 2 બહુપદી, 1 માર્ક્સવાળો વિભાગ એ નો પ્રશ્ન છે, 1 પ્રશ્ન પૂછાય છે. 2 માર્ક્સવાળો 1 પ્રશ્ન પૂછાય છે વિભાગ બી માંથી, 3 માર્ક્સવાળો 1 પ્રશ્ન પૂછાય છે વિભાગ સી માંથી. બરાબર, એ જ રીતે પ્રકરણ 3 વિભાજન કરેલું છે, પ્રકરણ 4, પ્રકરણ 5, એવી જ રીતે છે 15 પ્રકરણ સુધી અહીં આગળ વિભાજન કરેલું છે. બરાબર, એટલે વિભાગ એ 16 માર્ક્સનો, વિભાગ બી 20 માર્ક્સનો, વિભાગ સી 24 માર્ક્સનો અને વિભાગ ડી 20 માર્ક્સનો જ્યારે ચાર વિભાગ થઈ અને 80 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, એટલે આ આપણું જે વાર્ષિક પરીક્ષાનું SSC બોર્ડની એક્ઝામનું પેપર છે એમાં આ પ્રમાણે વિભાજન કરેલું છે.
છે એટલે તમે સમજજો ધ્યાનથી અને આ મગજમાં એકવાર જો ઉતરી જશે તો આગળ આપણે કેવી રીતે કાર્ય કરવું અને કયા કયા ચેપ્ટરમાં કેટલા કેટલા માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, 1 માર્ક્સ 2 માર્ક્સ 3 માર્ક્સ 4 માર્ક્સ એ પણ આપણને ઝડપથી ખ્યાલ આવે. હવે એના પછીના જે વિડીયો લેક્ચર હશે એમાં પણ તમને કહેતો રહીશ કે 1 માર્ક્સ વાળો 2 માર્ક્સ વાળો 3 માર્ક્સ વાળો પ્રશ્ન કેવી રીતે પૂછાય છે, 4 માર્ક્સ વાળો કેવી રીતે પૂછાય છે એ આપણે ચેપ્ટર વાઇઝ જ્યારે અભ્યાસ કરીશું ત્યારે પણ એક ખાસ નોંધ કરતા રહીશું. તો આ